श्री स्वामीनारायण गादी ग्रंथ प्रकरण 22 अंतरदान लीला संकेत। पूर्ण पुरुषोत्तम श्री स्वामीनारायण भगवाने पोतानी कारण सत्संगनी त्यागीनी गादी सद्गुरु श्री गोपाळानंद स्वामी ने सौंपी ने पोते मनुष्य लीला संकेलवानो स्वीकार कर्यो। श्रीजी संकल्प मूर्ति सद्गुरु श्री गोपाळानंद स्वामी, सद्गुरु श्री मुक्तानंद स्वामी, सद्गुरु श्री नित्यानंद स्वामी, सद्गुरु श्री सुखानंद स्वामी आदि सद्गुरुओं ने पोतानी पासे अक्षर वर्डी में बोलाव्या। प्रथम संतोना सुख समाचार पूछ्या अने कह्यु के संतो एकांतिक धर्मनु स्थापन थयु छे, बीजा बधा बारणा बंद करी अक्षरधामनो द्वार खुल्लो मूक्यु छे। ते कह्यु छे के पृथ्वी मां अवतार धर्यो छे, जीवो ने करवा भव पार, अक्षर धामनु द्वार उघाड़ी बंद कीधा बीजा सौ द्वार। दिन दिन प्रत्ये सत्संग केरी वृद्धि ने करनारा रे, धन्य रे धर्म नाला। स्वामीनारायण भगवान अंतरदान लीला करवी छे आवी संतो ने वात करे छे, ते समय अहिया जीवन प्राण स्वामी बापा कहे छे के गोपाल बापा, मुक्तानंद स्वामी, नित्यानंद स्वामी अने सुखानंद स्वामी ने भगवाने पोतानी पासे बोलाव्या छे। ब्रह्म मुनि ने ब्रह्मानंद स्वामी ने भगवाने पोतानी पासे राख्या नथी, कारण के भगवान जाणता हता कि जो ब्रह्मानंद स्वामी मारी पासे हशे तो ए मने आ लोकमांथी लीला संकेलवा देशे नहीं। माटे ब्रह्मानंद स्वामी ने जूनागढ़ मंदिरनो बांधकाम करवा माटे स्वामीनारायण भगवाने प्रथमथी जे जूनागढ़ मोकली दीधा हता अने त्यार बाद भगवाने अक्षर वर्डी मां आ बधा संतोने बोलावी अने अंतरदान थवानी वात करे छे। अने संतोने भगवान कहे छे के संतो आपणे जे करवुं हतुं ते कार्य आपणे कर्युं छे, एकांतिक धर्मनुं स्थापन थई गयुं छे अने अक्षरधामनुं द्वार पण खुल्लुं मुकाई गयुं छे। अने वळी श्रीजी महाराजे कह्युं के गोपाळ मुनि तमे सर्वेने धर्ममां वर्तावजो, मारी सर्वोपरि उपासना समझावजो। आ वचनथी स्वामीनारायण भगवान ए जणावे छे के भगवानी सर्वोपरि उपासनानी दृढ़ता करवी होय तो श्री स्वामीनारायण गादीए नादोंशे परंपरा थकी भगवानी सर्वोपरि उपासनानी दृढ़ता थाय। माटे गोपाळानंद स्वामी बापाने भगवान आज्ञा करे छे के मारी सर्वोपरि उपासना समझावजो। हवे आ लीलाने संकेलवी, महाप्रभुजी बोलता अटकी गया, कारण के सद्गुरु श्री गोपाळानंद स्वामी अने श्री स्वामीनारायण भगवानना नयन मळ्या हता अने श्री गोपाळानंद स्वामीना नयनमांथी वहेता अश्रु प्रवाहे श्री स्वामीनारायण भगवानी वाणी संभावी दीधी। परस्पर प्रेम स्नेह आर्द्र भाव अने एना कारणे स्वामीनारायण भगवान जे आटला शब्दों बोल्या કે હવે આ લીલાને સંકેલવી છે અને આટલા શબ્દો સાંભળતાની સાથે ગોપાળાનંદ સ્વામી બાપાના નયનમાંથી અશ્રુબિંદુ ટપકવા માંડ્યા અને એ ગોપાળાનંદ સ્વામી બાપાના નયનના અશ્રુને જોઈ સ્વામિનારાયણ ભગવાન પણ બોલતા અટકી ગયા। સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના નયનમાંથી વહેતા અશ્રુ પ્રવાહે શ્રી સ્વામિનારાયણ ભગવાનની વાણી સંભાવી દીધી। सद्गुरु श्री गोपाळानंद स्वामी बोल्या के हे महाराज, आपनी लीला तो अकल छे, आपना चरित्र पावनकारी अने कल्याणकारी छे। हे मारा स्वामीनाथ, पण ज्यारे आपे अक्षरधाममां अमारे साथे संकेत कर्यो त्यारे तो आपे पृथ्वी पर 125 वर्ष दर्शन देवानो संकल्प कर्यो हतो अने हजु तो आपना दिव्य चरणने आप पृथ्वी पर पधारे पूरा 50 वर्ष पण थया नथी अने आप आम केम कहो छो। त्यारे पूर्ण पुरुषोत्तम श्री स्वामीनारायण भगवान बोल्या के स्वामी, तमे सत्य कहो, एवो ज आपणे संकल्प करेलो छे, पण मढी नानी अने बावो मोटो, तेथी जेवो छे तेवो अमारो महिमा जीवो समझी सक्या नथी अने तमो ज्यारे सर्वोपरि महिमा कहो छो त्यारे जीवो उपाधियों करे छे, पण
125 વર્ષનો સંકલ્પ પછી જરૂર પૂરો કરીશું। સ્વામિનારાયણ ભગવાનની સર્વોપરિ ઉપાસના પ્રવર્તાવામાં સંતોને બહુ જ કષ્ટ પડતા, બહુ જ દેશીઓ દુઃખ આપતા, જીવન પ્રાણ અપજી બાપા શ્રી પોતાના બીજા ભાગની વાતોમાં કહે છે, એક વખત સ્વામિનારાયણ ભગવાન બહુ જ ઉદાસ થઈ ગયા અને બપોરનો થાળ જમવાનો સમય થયો। મૂળજી બ્રહ્મચારી બોલાવવા આવ્યા તો પણ ભગવાન થાળ જમવા પણ પધાર્યા નહીં અને અક્ષર ઓરડીમાં ઉદાસ થઈને બેસી રહ્યા। થોડી વાર પછી ગોપાળાનંદ સ્વામી બાપા શ્રી સ્વામિનારાયણ ભગવાન પાસે ગયા અને પૂછ્યું કે પ્રભુ કેમ આજે ઉદાસી જણાવો છો? ત્યારે સ્વામિનારાયણ ભગવાન કહે છે કે સ્વામી, તમે મારી સર્વોપરી ઉપાસનાની વાતો કરવાને માટે ગામે ગામ વિસ્તરણ કરો છો, પણ જીવો તે વાત સમજતા નથી અને તમોને બહુ જ કષ્ટ આપે છે, તેડે કરીને આજે મને ઉદાસી થઈ આવી છે। આટલું બોલતા બોલતા સ્વામિનારાયણ ભગવાનના નયનમાંથી પ્રેમાશ્રુ વહેવા માંડ્યા। ગોપાળાનંદ સ્વામી બાપા કહે છે કે પ્રભુ, અમને કાંઈ દુઃખ નથી, અમારે દુઃખે કરીને આપ દુઃખી થશો નહીં। જીવો તો અજ્ઞાની છે તેથી આ વાત સમજી શકે નહીં, પણ ધીરે ધીરે આપની કૃપાથી બધા સમજશે, માટે આપ ઉદાસી પણ દૂર કરો અને થાળ જમવાને માટે પધારો। આમ સ્વામિનારાયણ ભગવાન અને ગોપાળ બાપાનો આવો મીઠો વાર્તાલાપ, એ પણ અહીંયા પણ એ સ્વામિનારાયણ ભગવાન જણાવે છે કે સ્વામી, મટી નાની અને બાવો મોટો, તેથી જેવો છે તેવો અમારો મહિમા જીવો સમજી શકતા નથી, અને તમો જ્યારે સર્વોપરી મહિમા કહો છો ત્યારે જીવો ઉપાધિઓ કરે છે, પણ 125 વર્ષનો સંકલ્પ પછી જરૂર પૂરો કરીશું। સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી બોલ્યા કે હે મહારાજ, જીવો તો મૂળ અજ્ઞાનમાં ફસેલા છે, તેમના પર કૃપા કરો કૃપા સાગર, જીવો આપના દર્શન કરશે, આપની ચરણ રજ માથે ચઢાવશે, આપના સ્પર્શને પામેલ વાયુ ભટકાશે, તો એ આપની કૃપાએ પાત્ર થશે અને સૌ જીવ ધામમાં આવશે, પણ આપ જો આપના દર્શન। આટલું બોલતા બોલતા ગોપાળન સ્વામી બાપાનો કંઠ ભરાઈ ગયો, નયનમાંથી પ્રેમાશુ વહેવા લાગ્યા। ત્યારે શ્રી સ્વામિનારાયણ ભગવાને સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના મસ્તકે કોમળ કર મૂક્યો અને પ્રેમ મોતીને પોતાના ખેસમાં લઈ શ્રી સ્વામિનારાયણ ભગવાન બોલ્યા કે સ્વામી, આપણે તો સત્ય સંકલ્પ છીએ, અત્યારે હું ડૂબકી મારું છું, પછી સમય આવે પ્રગટ થઈશ અને તમે પણ મારી સાથે આવશો, અને જે સર્વોપરી ઉપાસના અને અનાદિ મુક્તની સ્થિતિ પ્રવર્તાવવી છે તે ત્યારે પ્રવર્તશે। સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી તો શ્રી સ્વામિનારાયણ ભગવાનનો ગૂઢ આશય જાણે છે, છતાં બીજા જાણી શકે તે માટે તેઓ શ્રીએ પુનઃ પ્રાર્થના કરતાં કહ્યું કે હે મહારાજ, સમય જતાં જુદી જુદી ઉપાસના પ્રવર્તી જશે, એક જ સંપ્રદાયમાં જુદી જુદી ઉપાસનાથી જીવો મૂંઝાશે અને સત્ય વસ્તુને પ્રાપ્ત કરતાં મુશ્કેલી અનુભવશે, તો આપ અત્યારે દર્શનદાન વધુ આપો તો સારું। શ્રી સ્વામિનારાયણ ભગવાન બોલ્યા કે સ્વામી, જુદા જુદા ધામમાંથી અવતારો અને તેમના મુક્તો આવ્યા છે, તે ધીરે ધીરે સર્વોપરી ઉપાસના સમજશે, અને જ્યારે ફરીથી આપણે પૃથ્વી ઉપર આવીશું ત્યારે સર્વેને જૂનો આદર થયો હશે, એટલે ટપોટપ હા પાડશે। સ્વામિનારાયણ ભગવાન જ્યારે પૃથ્વી ઉપર મનુષ્ય રૂપે પ્રગટ થયા તે સમયે કેટલાય ધામોના મુક્તો આ ભગવાનની પાસે આવ્યા હતા, જેમ પંચાળામાં સ્વામિનારાયણ ભગવાને રાસ રમ્યા તે સમયે જે 7 ફેરા કર્યા હતા તે દરેક ધામના અલગ અલગ ફેરા હતા, એમાં પહેલો ફેરો હતો સ્વામિનારાયણ ભગવાનના મુક્તોનો, અને મુક્તોની સાથે સ્વામિનારાયણ ભગવાન જેટલા મુક્તો તેટલા રૂપ ધરી અને રાસ રમતા હતા, બાકી બધા જ એ અવતારોના ધામમાંથી આવેલા મુક્તોના ફેરા હતા, અને તે સમયે આ બધા જુદા જુદા ધામમાંથી આવેલા અવતારોના મુક્તો એ
ભગવાનનું સર્વોપરીપણું સમજી શકતા નહોતા, જેમ અમુઘાનંદ સ્વામીની વાત જીવન પ્રાણ સ્વામી બાપા કરે છે। સ્વામિનારાયણ ભગવાનના સંત હતા, છતાં પણ સ્વામિનારાયણ ભગવાનને રામચંદ્રજી જેવા જાણતા હતા અને રામાયણની જ કથા કરતા। સ્વામિનારાયણ ભગવાન સાથે રહેતા હતા, છતાં પણ એ વૈકુંઠમાંથી આવેલા અને ભગવાનને રામચંદ્રજી જેવા જાણતા હતા। માટે સ્વામિનારાયણ ભગવાન કહે છે કે અત્યારે જુદા જુદા ધામમાંથી અવતારો અને તેમના મુક્તો આવ્યા છે, તે વર્તમાન સમયે મારી ઉપાસના જેવી છે તેવી સમજી શકતા નથી। તે ધીરે ધીરે સર્વોપરી ઉપાસના સમજશે અને જ્યારે ફરીથી આપણે પૃથ્વી ઉપર આવીશું ત્યારે સર્વેને જૂનો આદર થયો હશે એટલે ટપોટપ હા પાડશે, અને ત્યાર પછી સર્વોપરી ઉપાસના અને અનાદિ મુક્તની સ્થિતિ સમજશે અને દુનિયાભરમાં ફેલાશે। અમારી ઈચ્છાથી તમારી ચોથી પેઢીએ એક નવીન વસ્તુ પ્રગટ થશે અને તે સર્વે મૂંઝવણનો અંત આણશે અને સર્વેને પ્રગટનું ખરેખરું સુખ મળશે। સર્વે સદ્ગુરુઓ શ્રી સ્વામિનારાયણ ભગવાન અને સદ્ગુરુ શ્રી ગોપાલનંદ સ્વામીના સંવાદને સાંભળી ખૂબ જ આનંદિત થયા। શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની પુષ્ટિ ભવિષ્યમાં અનેરી રીતે થશે અને જ્યારે જરૂર હશે ત્યારે મીઠી વીરડી પ્રગટશે અને સર્વ મુમુક્ષુઓ અમૃતપાન કરી અક્ષરધામને પામશે। આ સાંભળી સર્વે સદગુરુઓને આનંદ થયો અને બીજી તરફ પોતાના ઈષ્ટપ્રભુ શ્રી સ્વામિનારાયણ ભગવાને લીલા સંકલવાનો સંકલ્પ કર્યો, તેથી સર્વે સદગુરુઓને દિલગીરી થઈ, જ્યાં પોતાના પ્રાણ પોતાનું જીવન જ્યારે આપને મૂકીને અંતર્ધાન લીલા કરે ત્યારે જરૂર દુઃખ થાય। આ સદગુરુઓને પણ ભગવાનનો આવો સંકલ્પ જાણી અને દુઃખ થયું, દિલગીર થઈ ગયા। તેથી તે સમયે સદગુરુઓને અમૃતવાણીથી પ્રસન્ન કરી શ્રી સ્વામિનારાયણ ભગવાન ભેટ્યા। ઇતિ શ્રી અંતર્ધાન લીલા સંકેત એ પ્રકરણ પૂરું થયું।